ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી નારાયણની દેવની જય. બધા ભક્તોને જય સ્વામિનારાયણ. જય સ્વામી. વચનામૃત કેટલામું છે? 13મું પોઈન્ટ. હા, ગઢડા પ્રથમનું 13મું. 12મું આપણે પૂરું થયું. હવે 13મા વચનામૃતની સભા બહુ મોટી છે. શણગાર હાર કે થોડુંક ગમે એટલું જેટલું યાદ રહે એટલો પ્રયત્ન કરજો સભામાં. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876 માક્ષર વદી એકમ પડવાના દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરને સમીપે લીમડાના વૃક્ષની હેઠે ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને બિરાજમાન હતા. અને રાતો સુરવળ પહેર્યો હતો અને રાતી ડગલી પહેરી હતી અને માથે સોનેરી શેલું બાંધ્યું હતું અને કટીને વિશે સોનેરી શેલું બાંધ્યું હતું અને કંઠને વિશે મોતીની માળાઓ પહેરી હતી અને પાગને વિશે મોતીના તોરા લટકતા મૂક્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. જેટલું યાદ રહ્યું એટલું બોલો. હાલો, અડધો નીલ ભગત કે બાકીનું તમારે કહેવાનું. બાકીનું મારે આવશે. એ અમુક તો બાકીનું. સંવત 1876 માક્ષર વદી એકમને પડવાને દિવસે શ્રીજી મહારાજ ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણની મૂર્તિ સમીપે ઓરડાની સમીપે લીમડાના વૃક્ષ નીચે ઓટા પર ઢોલિયો બિરાજીને એના પર બિરાજમાન હતા અને રાતો સુરવાળ રાતી ડગલી પહેરી હતી અને સોનેરી શેલું પહેર્યું હતું અને એના મોતીડા બાંધ્યું હતું અને એના મોતીડા લટકતા હતા. ગળે મોતીનો હાર ગળે પહેર્યો હતો. ગળે શેલું બાંધ્યું હતું. ગળે સોનેરી. કટી એટલે સોનેરી. સોનેરી. જો કટીને વિશે સોનેરી શેલું બાંધ્યું હતું એટલે ગળે આપણે દુપટ્ટો બાંધે ને ભગવાને ગળે શેલું બાંધ્યું હતું અને કંઠને વિશે મોતીની માળાઓ પહેરી હતી. પાગને વિશે પાછા મોતીના તોરા લટકતા મૂક્યા હતા. કેટલી બધી શોભા છે. મહારાજની મૂર્તિનું વર્ણન કેટલું સુંદર લખ્યું. પછી શ્રીજી મહારાજને નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, દેહ પ્રત્યે જીવ એક છે કે અનેક છે? બહુ સરસ પ્રશ્ન નિત્યાનંદ સ્વામી મહારાજને પૂછ્યો. દેહ પ્રત્યે જીવ એક છે કે અનેક છે? દેહ એટલે શું? પહેલા તો એ સમજવાનું. દેહ કોને કહેવાય? શરીર. દેહ એટલે શરીર. તો મહારાજ કે દેહ પ્રત્યે જીવ એક છે કે અનેક છે? એક છે કે અનેક છે જીવ? એક દેહની અંદર. એક દેહ એટલે શરીરમાં એક શિવ શરીરની અંદર જીવ એક છે કે અનેક છે? કેટલા જીવ છે શરીરમાં? એક. હા, મહારાજને નિત્યાનંદ સ્વામીએ આવો પ્રશ્ન પૂછ્યો. અને જો એક કહેશો તો વડ પીપળ આદિ જે વૃક્ષ છે તેની ડાળખીઓ કાપીને બીજે ઠેકાણે રોપે છે ત્યારે તેવો ને તેવો જ વૃક્ષ થાય છે. અને તે એક જીવ બે પ્રકારે થયો કે બીજે જીવે પ્રવેશ કર્યો? કેટલા સરસ પ્રશ્ન કહેવાય. કે જો એક કહેશો તો વડલા છે, પીપળા છે, વૃક્ષો છે એની ડાળખી અમુક વૃક્ષની ડાળખી કાપીને બીજે વાવે ને તો એ તરત પાછું એવું વૃક્ષ થાય. તો એ જીવ એનો એ હતો કે બીજા જીવે એમાં પ્રવેશ કર્યો? એવો પ્રશ્ન મહારાજને પૂછ્યો નિત્યાનંદ સ્વામી. અને કહેશો એ તો એનો એ જીવ છે તો જીવ તો અખંડ છે, અચ્યુત છે, કપાણો કેમ? જીવ તો અખંડ અવિનાશી છે ને એનો કોઈ
નાશ નથી. અગ્નિ એને બાળી શકતો નથી, પવન એને જળ ભેજવી શકતો નથી, પવન સૂકવી શકતો નથી, શસ્ત્ર અસ્ત્ર કાંઈ એને છેદી શકતું નથી. તો જીવ કપાણો કેમ? જો જીવ જીવ તો અખંડ છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, લો એનો ઉત્તર કરીએ. જે શ્રી કૃષ્ણ ભગવાન છે તેની પુરુષ અને પ્રકૃતિ એ બે શક્તિઓ છે. 12મા વચનામૃતમાં આપણે આગળ વાંચ્યું, આખા જગતની ઉત્પત્તિ શેમાંથી થાય? પુરુષ અને પ્રકૃતિમાંથી. તો મહારાજ કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનને છે તેની પુરુષ અને પ્રકૃતિ બે શક્તિઓ છે. તે જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય તેનું કારણ છે. જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય એનું કારણ છે, એના દ્વારા થાય છે. તે પુરુષને પ્રકૃતિ રૂપ જે પોતાની બે શક્તિઓ તેનું ગ્રહણ કરીને પોતે વિરાટ રૂપને ધારતા હવા. બે શક્તિઓને ગ્રહણ કરીને વિરાટ સ્વરૂપનું ધારણ કરતા હવા. અને વિરાટ રૂપ જે ભગવાન તે પ્રથમ બ્રાહ્મ કલ્પને વિશે તો પોતાના અંગ થકી બ્રહ્માની સ્તંભ પર્યંત સમગ્ર જીવને સૃજતા હતા. બ્રાહ્મકલ્પ એટલે વિરાટ બ્રહ્માનો એક પરાર્ધનો એક દિવસ એટલે એક બ્રાહ્મકલ્પ થાય. બ્રાહ્મકલ્પને વિશે તો પોતાના અંગ થકી બ્રહ્માદિક સ્તંભ પર્યંત સમગ્ર જીવને સૃજતા હતા. જો બ્રહ્માદિક રૂપે કરીને બ્રહ્માદિક સ્તંભ પર્યંત સમગ્ર જીવને સૃષ્ટિ કરી. કોણે સૃષ્ટિનું કાર્ય કોણ કરે છે? બ્રહ્માજી. 3 દેવો આ જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય કરે છે. બ્રહ્મા ઉત્પત્તિ કરે, વિષ્ણુ ભગવાન પોષણ કરે અને શિવ સંહાર કરે, પ્રલય કરે. 3 દેવો જગતની ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય કરે. પ્રલય એટલે નાશ, સ્થિતિ એટલે બધાનું પોષણ કરવું, ઉત્પત્તિ એટલે ઉત્પન્ન કરવું. આ બ્રહ્મા બધાની ઉત્પત્તિ કરે છે. તો મહારાજ કે અને પાદ્મ કલ્પને વિશે તો એ ભગવાન બ્રહ્મા રૂપે કરીને મરીચાદિકને સૃજતા આવ્યા. પાદ્મ કલ્પ તમે ગૂગલમાં જુઓ તો એમાં બતાવશે પાદ્મ કલ્પ કોને કહેવાય. આમાં એનો અર્થ નથી આવ્યો. તો મહારાજ કે તો એ ભગવાન બ્રહ્મા રૂપે કરીને મરીચાદિકને સૃજતા. મરીચાદિકની ઉત્પત્તિ બ્રહ્માજીએ કરી. અને કશ્યપ અને દક્ષ રૂપે કરીને દેવ, દૈત્ય, મનુષ્ય અને પશુ પક્ષાદી સમગ્ર સ્થાવર જંગમ જે જીવ તેને સૃજતા હતા. કશ્યપ અને દક્ષ રૂપે કરીને દેવ, દૈત્ય, મનુષ્ય, પશુ પક્ષાદી સમગ્ર સ્થાવર જંગમની સર્જન કર્યું. એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે પુરુષ પ્રકૃતિ રૂપ જે પોતાની શક્તિ તેણે સહિત થતા જીવ પ્રત્યે અંતર્યામી રૂપે રહ્યા છે. અને જે જીવે જેવા કર્મ કર્યા છે તે જીવને તેવા દેહને પમાડે છે. અને તે જીવ છે તેણે પૂર્વજન્મને વિશે કેટલાક કર્મ તો સત્વગુણ પ્રદાન કરીને કર્યા છે. પૂર્વજન્મ એટલે આગલા જન્મમાં જીવે કેટલાક કર્મ તો સત્વગુણ પ્રદાન કરીને કર્યા છે. સત્વગુણ એટલે ભગવાનનું ભજન, સત્સંગ, કીર્તન, સારા કાર્યો, ધર્મના કાર્યો, ભગવાન સંબંધી સારા કાર્યો સત્વગુણ હોય ત્યારે થાય. એટલે જીવાત્માએ પૂર્વજન્મ વિશે કેટલાક કર્મ તો સત્વગુણ પ્રદાનપણે કરીને કર્યા છે અને કેટલાક કર્મ તો રજોગુણ પ્રદાનપણે કરીને કર્યા છે અને કેટલાક કર્મ તો તમોગુણ પ્રદાનપણે કરીને કર્યા છે. તે કર્મને અનુસાર એ જીવને ભગવાન જે તે ઉદ્ભીજ જાતિના જે દેહ, જરાયુજ જાતિના જે દેહ, સ્વેદજ જાતિના જે દેહ અને અંડજ જાતિના જે દેહ તેને પુમાડે છે. 4 ખાંડ છે જન્મ મરણની. કેટલી? આ 4 ખાંડમાં મહારાજ કે જેવા જીવાત્માએ કર્મ કર્યા છે તમોગુણ, રજોગુણ, સત્વગુણ પ્રદાનપણે કરીને એવા કર્મને અનુસાર એને 4 ખાંડમાં જન્મ મળે છે. ઉદ્ભીજ
એટલે પૃથ્વીમાંથી જેટલું ઉગી નીકળે ને વૃક્ષો વનસ્પતિ વેલી એ ઉદ્ભીજ ખાંડ છે એ બધા જીવ છે એમાં જન્મ મળે કેટલા વખત એમાં જન્મ લેવા પડે એ યમદંડમાં નિષ્કુળાનંદ સામે લખ્યું છે આપણે 84 લાખ યોની છે ને એમાં જે પૃથ્વીમાંથી જેટલા ઉગી નીકળે ને એ બધા જીવ છે એમાં જન્મ મળે પછી અંડજ એટલે જેની ઈંડામાંથી ઉત્પત્તિ થાય એ અંડજ ખાંડ છે એમાં જન્મ મળે પછી સ્વેદજ એટલે પરસેવો આપણા પરસેવામાંથી પૃથ્વીના બાફમાંથી ઘણા ઝીણા ઝીણા જંતુઓ બેક્ટેરિયાઓ ઘણા બધા ઉત્પન્ન થાય આ મચ્છર ને ઘણા બધા આપણા શરીરમાંથી પણ ટોલા અને માકડની ઉત્પત્તિ આપણા પરસેવામાંથી સ્વેદજ એટલે પરસેવો પરસેવામાંથી પણ ઉત્પત્તિ થાય અને જરાયુદ્ધ જેને ઝર પડતી હોય જન્મતી વખતે પશુ અને મનુષ્ય આ બેમાં જ ઝર પડે બાકી બધાય અંડજ ઉદ્ભીજ અને સ્વેદજ આ ત્રણમાં જરાયુદ્ધ નથી આ જરાયુદ્ધ ખાંડ છે તો આ ચારેયમાં એના કર્મને અનુસાર મહારાજ કે એને દેહ પ્રાપ્ત થાય છે જન્મ લે છે જીવાત્મા એના કર્મને અનુસાર જે કર્મના ફળ તેને પમાડે છે જેવું જેણે કર્મ કર્યું હોય અને સુખ દુઃખ રૂપ જે કર્મના ફળ તેને પમાડે છે સુખ અને દુઃખ જેવું એણે કર્મ કર્યું હોય એવા ફળને ભગવાન પમાડે છે આ બીજા બધા શરીર તમે જુઓ વૃક્ષ છે પશુ છે પક્ષી છે મનુષ્ય કરતા એના અધિક દુઃખ ભોગવવું પડે કેટલું અનંત ઘણું અને ત્રણેય ઋતુનું દુઃખ એને સહન કરવું પડે ઠંડી ગમે એટલી લાગતી હોય ગરમી લાગતી હોય તાપ લાગતો હોય વરસાદ વરસતો હોય તો એને કોઈ કપડાં ઓઢાડવા જાય આ વૃક્ષો છે કેટલો તાપ પડે કેટલો બરફ પડે વૃક્ષની ઉપર બધું એને સહન કરવું પડે કેટલું દુઃખ છે ત્રણેય ઋતુના દુઃખને એ સહન કરવું પડે શું કામ ગુરુએ એને કર્મ કર્યા હોય એટલે એવો એને જન્મ મળે સુખ દુઃખ અને કર્મને અનુસાર એને પ્રાપ્ત થાય છે મહારાજ કહે છે એટલે એવા એને જન્મ લેવા પડે એટલે શ્રેષ્ઠ બધા કરતા મનુષ્ય દેહ બતાવ્યો શું કામ કે મોક્ષનું સાધન આ મનુષ્ય શરીરમાં જ થાય બીજે ક્યાંય ન થાય એટલે મહારાજ કહે છે કે બસ નાનું એવું છે એક ફકરો વાક્ય છે તો સુખ દુઃખને જે કર્મના ફળ તેને પમાડે છે અને એ બધા શરીર શું કામ મળે છે આપણને ખબર આ મનુષ્ય શરીરે કરીને જે પાપ કર્યા હોય ને અધર્મ કર્યો હોય અન્યાય કર્યો હોય અનીતિ કરી હોય પાપ કર્યો હોય ધર્મનું પાલન ન કર્યું હોય એ બધાય દુઃખ ભોગવવા આ શરીરે કરેલા પાપ એ બધુંય દુઃખ ભોગવવા માટે એવા શરીર આપે છે આ શરીરે સારા કર્મ કરે ભોજન કરે ધર્મ નિયમનું પાલન કરે તો એને એવું શરીર મળતું નથી અને ભગવાનની પ્રાપ્તિ થાય પુણ્યશાળી જીવાત્મા તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય પણ પાપ કર્યું હોય ધર્મ કર્યું એને બધા આ શરીરે કરેલા પાપના દુઃખ ભોગવવા એવા બધા શરીર મળે છે અને એમાં કોઈને એને કર્મ લાગતું નથી એક મનુષ્ય શરીરમાં જ કર્મ લાગે છે એમ કહે છે શાસ્ત્રો એને કારણ કે આ શરીરે કરેલા પાપથી દુઃખ ભોગવા જેવા શરીર મળે છે એટલે ગીતા પણ એમ કહે છે કે ભગવાન કહે છે કર્મ સારા કરવા ભગવાનનું ભજન કીર્તન સત્સંગ દાન પૂન સેવા સત્સંગની મંદિરની ગરીબની મા બાપની કોઈ મૂંગા પશુ પક્ષી એ બહુ મોટું પુણ્યનું કાર્ય છે અને ભગવાનનું ભજન એ તો મોક્ષનું સાધન છે આ શરીર મોક્ષનું સાધન છે એટલે આ શરીરે કરીને એટલે ભરતખંડમાં મનુષ્ય દેહ દુર્લભ અને ઉત્તમ શું કામ કીધો આના જેવું કોઈ ઉત્તમ શરીર નથી અને વારે વારે મળતું પણ નથી એટલે કીધું જે કર્મના ફળ તેને પ્રમાણે છે અને તે જીવના કર્મને અનુસાર તેના દેહ થકી બીજા દેહને સૃજે છે જેમ કશ્યપ આદિ પ્રજાપતિના દેહ થકી અનેક જાતિના દેહને સૃજતા આવ્યા તેમ એનાએ ભગવાન અંતર્યામી રૂપે કરીને સમગ્ર જીવ પ્રત્યે રહ્યા થકા જે દેહ થકી જેમ ઉપજાની રીતિ હોય તેમ બીજા દેહને ઉપજાવે છે પણ જે જીવ થકી બીજા દેહને ઉપજાવે છે તે જીવ જ અનેક રૂપે થાય એમ નથી વડલાને કે
પીપળાની ડાળથી કાપીને બીજે વાવ્યો તો જીવ તો અજરમર કપાતો નથી, તો ઈનો એ જીવ નથી, એમાં બીજો જીવ એમાં આવે છે. એના કર્મને અનુસાર ભગવાન એને એવો દેહ આપે છે. એટલે ટૂંકમાં પહેલા પ્રશ્ન નિત્યાનંદ સ્વામીએ પૂછ્યો ને કે જીવ એક છે કે અનેક છે, તો મહારાજ કીધું કે એ જેવા કર્મ કરે એવા જેને દેહ થકી દેહની રીતિ ઉપજાવે છે, શ્રીજી મહારાજ કહે છે. એટલે પણ અનેક રૂપે જીવ થતો નથી. પણ જે જીવ થકી બીજા દેહને ઉપજાવે છે તે જીવ જ અનેક રૂપે થાય એમ નથી. એ તો જે જીવને જેના દેહ થકી ઉપજ્યાનો કર્મ સંબંધ પ્રાપ્ત થયો હોય તે જીવને તે દ્વારા એ ઉપજાવે છે. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમનું 13મું વચનામૃત થયું. એટલે નિત્યાનંદ સ્વામીએ શું પ્રશ્ન પૂછ્યો તો પહેલા મહારાજને કે દેહ પ્રત્યે જીવ એક છે કે અનેક છે, આ પ્રશ્ન હતો. ત્યારે મહારાજે કીધું કે જીવ અનેક પ્રકારે નથી. જે દેહની કર્મને અનુસાર ભગવાન એને દેહને ઉપજાવવાની રીતિ છે એ પ્રમાણે એ જીવ અનેક રૂપે નથી થતો. એ ડાળથી કાપીને બીજે વાય એટલે એ બીજો જીવ એમાં પ્રવેશ કરે. એનો એ જીવ એમાં ન જઈ શકે તો જીવ તો અજર અખંડ છે, એનો નાશ નથી થતો. એ રીતે મહારાજે પ્રથમના અને ભગવાનની પુરુષ અને પ્રકૃતિ બે શક્તિમાંથી બધી ઉત્પત્તિ થઈ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ શ્રી વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. એકવાર સભા કહી ગયો તો પછી કેવા વાત કરી દેતા મહારાજે. કઈ સાલમાં ક્યાં બેઠા હતા? સંવત 1876 માક્ષર વદી પડવેને દિવસે રાત્રિએ સમયે વાસુદેવ નારાયણના મંદિરની સમક્ષ લીમડાના વૃક્ષની હેઠે વિરાજમાન હતા. અને ઢોલિયા ઉપર બિરાજમાન. કયો ઓટા ઉપર નાનો કયા કપડા રાતો સુરવાર અને રાતો ડગલી પહેરી હતી. સોનેરી પાગ અને સોનેરી શેલું હતું. અને મોતીના હાર હતા. મોતીની માળા પહેરી હતી. અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ